Good morning, everyone. Myself is Patil Banubi from SRKP English Medium School, Phuket. Today I am going to read English, Maths and GK. Okay? Student, apne English ma grammar ma jota tha U sound word. Okay? U sound word ma apne kitik spelling sikhi gaila chhe. And next spelling jo yeh yeh. તો b u n બન તો અહીંયા તમે જુનિયર કે જેમાં પણ શીખી જાવેલા છો કે b u n બન એટલે કે એમને ગુજરાતીમાં આપણે શું કહેવા તો અહીંયા u લાગેલો છે વચ્ચે એટલે u સાઉન્ડ વર્ડ કહેવાય ઓકે b u n બન તો અહીંયા તમારે નીચે b u n બન રાઈટ કરવાનું છે ફર્સ્ટ લેટર કેપિટલ u n રૂટ ટુ ગ્લૂમાં સ્મોલ આવશે ઓકે u અહીંયા સ્પેસ એટલે કે જગ્યા દેખાવી જોઈએ એના જેમ પેક થયેલો હોવો જોઈએ ને એવી રીતે b u n બન રાઈટ કરવાનું છે જ્યારે તમે રાઈટ કરો ત્યારે બોલીને રાઈટ કરવાનું છે b u n બન એવી રીતે ઓકે આ હોમવર્ક તમને યસ્ટરડે આવી જ ગયેલો છે ગઈકાલનો આવી ગયેલો છે ઓકે તો અહીંયા b તે તમારો જે છે એ થર્ડ લાઈન માં ને u n તમારો બ્લુ ટુ બ્લુ માં રાઈટ પ્રોપરલી લેટર હોવો જોઈએ ઓકે એવી રીતે નીચે સુધી રાઈટ કરવાનું છે એક પણ લાઈન છોડવાની નથી બધી લાઈનમાં રાઈટ કરવાનું છે ઓકે નેક્સ્ટ જોઈએ જે યુ જી જગ જગ એટલે કે આપણે પાણી ભરીએ જગ આવે ને એ છે જે યુ જી જગ તો અહીંયા તમારે ફર્સ્ટ લેટર જે છે એ થર્ડ લાઈનમાં મીના જેમ આવશે ને યુ તો બ્લુ ટુ બ્લુમાં એટલે કે ઓનલી ફોર સેકન્ડ એન્ડ થર્ડ લાઈનમાં કમ્પ્લીટ થશે અને જી જે છે એ તમારો નીચેની થર્ડ લાઈનમાં આવશે ઓકે ઉપરની લાઈનમાં રાઈટ કરવાનો નથી જો તમે રાઈટ પ્રોપરલી લેટર નહીં રાઈટ કરશો તો તમારા માર્ક કટ થશે ઓકે જે પ્રમાણે ટીચર કરાવે એ પ્રમાણે તમારે રાઈટ કરવાનું છે એ પ્રમાણે તમારો હોમવર્ક થયેલું હોવું જોઈએ ઓકે જે યુ જી જગ જે થર્ડ લાઈનમાં ઉપરની યુ બ્લુ ટુ બ્લુમાં જી તમારો નીચેની થર્ડ લાઈનમાં જે યુ જી જગ રાઈટ કરો ત્યારે રીડ એન્ડ રાઈટ જે યુ જી જગ એવી રીતે રાઈટ કરવાનું છે ઓકે નેક્સ્ટ આપણે આગળ જોઈએ નેક્સ્ટ છે રાઈટ એ એન એ એન એન આર્ટિકલ્સ રાઈટ એ એન એન આર્ટિકલ્સ ઓકે આર્ટિકલ્સ આમ તો થ્રી હોય છે રાઈટ એ એન એન A and N A N and the આપણે ટુ ફક્ત શીખવાના છે A અને N એ ક્યાં યુઝ થાય છે ક્યાં વપરાય છે A અને N ક્યાં લાગે છે આપણે જોવાના છો કે ક્યાં રાઈટ થાય છે અહીંયા તમને આપેલો છે A તો અહીંયા સ્પેલિંગ તમારે A A રાઈટ કરવાની છે ઓકે અને આ સેકન્ડ સાઈડ પર છે A N તો અહીંયા તમારે A N રાઈટ કરવાનું છે એ તમે રાઈટ કરો ત્યારે એ તમારો અહીં ઉપરથી પેક થયેલો હોવો જોઈએ ઓકે પછી યુ ના જેમ આવી રીતે ઓપન હોવો જોઈએ નહીં એ એન એન જે પ્રમાણે હું બગાવે પ્રમાણે રાઈટ પ્રોપરલી કરવાનું છે બ્લુ ટુ બ્લુ લાઈનમાં તમારો કમ્પ્લીટ હોવો જોઈએ સ્મોલ લેટર છે બંને એ અને એન એ પ્રમાણે રાઈટ થયેલા હોવા જોઈએ ઓકે નેક્સ્ટ જોઈએ ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ એ એન એન ઓકે અહીંયા બ્લેન્ક આપેલી છે એમાં તમારે શું રાઈટ કરવાનું છે એ એન એન રાઈટ કરવાનું છે ઓકે અહીંયા સ્પેલિંગ આપેલી છે તમને અહીંયા વોવેલ્સ રાઈટ કરેલા છે પણ શા માટે રાઈટ કરેલા તો અહીંયા જોઈએ આપણે ફર્સ્ટ અહીંયા બ્લેન્ક છે સી આર કાર બ્લેન્ક બી ઓ વાય બોય બ્લેન્ક ઈ ડબલ જી એગ બ્લેન્ક એ ડબલ પી એલ એપલ બ્લેન્ક બી એ ટી બેટ બ્લેન્ક ઈ એલ ઈ પી એચ એ એન ડી એલિફન્ટ બ્લેન્ક ઓ આર એ એન જી ઓરેન્જ બ્લેન્ક એચ ઈ એન હેન એન્ડ પછી નેક્સ્ટ નીચે છે એમએટી મેટ અહીંયા નીચે છે એમએટી મેટ એ બ્લેન્ક ઓ ડબલ્યુ ઓ ડબલ્યુ એલ આઉલ તો અહીંયા તમારે શું રાઈટ કરવાનું છે આપણે જે વોવેલ્સ ફાઈવ શીખી ગયેલા ને એ એ ઈ આઈ ઓ યુ એ વોવેલ્સ આપણે અહીંયા યુઝ કરવાના છે ઓકે એટલે કે જોવાનું છે તમારે આપણને ખબર છે ફાઈવ વોવેલ્સ છે અને બાકીના શું છે આપણે જે સ્વર કહીએ એ બાકીના વ્યંજન છે તો અહીંયા સી એ આર કાર તો અહીંયા ફર્સ્ટ લેટર તમારે જોવાનું છે સ્પેલિંગમાં સી એ
આર કાર આપેલું છે એમાં ફર્સ્ટ લેટર જોવાનું બાકીના લેટર જોવાનું નથી તો તમારી આખી સ્પેલિંગ રોંગ થશે ઓકે આન્સર તમારો રોંગ થશે અહીં સી આર કાર છે તો અહીંયા ફર્સ્ટ લેટર તમારો અહીંયા આપણે વોવેલ્સ રાઈટ કરી દેવાનું છે એ આઈ ઓ યુ તો અહીંયા જોઈએ એ ઇ આઈ ઓ યુ તો અહીંયા ફર્સ્ટ લેટર આપણે જોઈએ સી એ આર કારમાં તો અહીંયા ફર્સ્ટ લેટર વોવેલ્સનો નથી તો અહીંયા શું રાઈટ કરીશું આપણે એ રાઈટ કરીશું એટલે અહીંયા શું લાગશે એ થશે એ કાર પણ અહીંયા આપણે એ નથી રીડ કરવાનું શું અ કાર આપણને ખબર છે આપણે એ આગળ હોય તો એ નથી રીડ કરતા પણ અ કાર ઓકે એવી રીતે સેકન્ડ સ્પેલિંગ જોઈએ બોય તો બોયમાં ફર્સ્ટ લેટર આપણે વોવેલ્સનો જોઈએ બી છે નથી એ ઇ આઈ ઓ યુ નથી ફર્સ્ટ લેટર ઓકે તો અહીંયા પણ શું આવશે ઉપરના જેમ એ જ આવશે એટલે અ બોય થશે ઓકે નેક્સ્ટ જોઈએ એગ એગ છે તો અહીંયા વોવેલ્સનો ફર્સ્ટ લેટર છે ઓકે છે ને અહીંયા ઈ છે જો એ પછી ઈ ઈ છે તો આપણે એમને શું કરીશું સર્કલ કરી દઈશું અને આગળ શું આવશે એ એન એ એન અહીંયા લાગશે એટલે કે એ એન અહીંયા રાઈટ કરવાનું રહેશે ઓકે વોવેલ્સનો ફર્સ્ટ લેટર હોય ત્યાં સર્કલ કરી દેવાનું અને એ એન ત્યાં રાઈટ કરવાનું છે જો પછી તમે એ રાઈટ કરશો તો આન્સર તમારો રોંગ જ્યાં ફક્ત વોવેલ્સનો ફર્સ્ટ લેટર હોય ત્યાં જ એ એન આવશે બાકીના લેટરમાં એ આવશે એટલે અ બોય અને વોવેલ્સ જ્યાં હોય ત્યાં એન એ એવી રીતે થશે ઓકે નેક્સ્ટ જો એપલ છે એપલમાં પણ ફર્સ્ટ લેટર જ આવી જાય છે વોવેલ્સનો એટલે અહીંયા સર્કલ કરી દેવાનો અને એ એન રાઈટ કરી દેવાનો એન એપલ નેક્સ્ટ બેટ તો અહીંયા ફર્સ્ટ લેટર વોવેલ્સનો નથી બી જો નથી ને એ આઈ ઓ યુ તો અહીંયા શું રાઈટ કરવાનું અ અ બેટ એ રાઈટ કરીશું એટલે અ બેટ થશે ઓકે અહીંયા જોઈએ એલિફન્ટ એલિફન્ટમાં ઈ છે ઓકે તો અહીંયા ઈ સેકન્ડ છે લેટર વોવેલ્સનો જુઓ તો અહીંયા સર્કલ કરી દેવાનું અને એ એન રાઈટ કરી દેવાનું એન એલિફન્ટ ઓકે નેક્સ્ટ ઓરેન્જ ઓરેન્જમાં પણ વોવેલ્સનો લેટર છે ફોર્થ લેટર છે ઓકે એ ઈ આઈ ઓ યુ તો ઓ છે અહીંયા તો ઓરેન્જમાં આપણે સર્કલ કરી દેવાનું અને એ એન રાઈટ કરવાનું એન ઓરેન્જ નેક્સ્ટ જોઈએ હેન તો ફર્સ્ટ લેટર વોવેલ્સનો છે નથી તો અહીંયા આપણે શું રાઈટ કરીશું અ નેક્સ્ટ એમએટી મેટ છે નીચે એ પણ એમ ફર્સ્ટ લેટર વોવેલ્સનો નથી એટલે શું આવશે હેનના જેમ અ આવશે એ આવશે એટલે અ મેટ નેક્સ્ટ લાસ્ટ આઉલ તો અહીંયા ફર્સ્ટ લેટર ઓ વોવેલ્સનો છે જુઓ તો અહીંયા ઓ વોવેલ્સનો છે એટલે એ એન આગળ આપણે એગ એપલ એલિફન્ટ પાસે એન રાઈટ કર્યું ને એવી રીતે સર્કલ કરી દેવાનું અને એ એન રાઈટ કરવાનું છે ઓકે આઉલ એન આઉટ ઓકે એવી રીતે તમારા કમ્પ્લીટ થયેલા હોવા જોઈએ આર્ટિકલ્સ ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ એ એન એન ઓકે તો અહીંયા પછી તમે એની જગ્યાએ એ એન રાઈટ કરશો તો આન્સર તમારો રોંગ અને પછી એની જગ્યાએ એ રાઈટ કરશો તો આન્સર તમારો રાઈટ રોંગ થશે એટલે રાઈટ પ્રોપરલી રાઈટ થયેલું હોવું જોઈએ ઓકે તો અહીંયા આર્ટિકલ્સ આપણા કમ્પ્લીટ થાય છે ઓકે રાઈટ સ્પેલિંગ ટીએચઈ THIS this THAT that this એટલે કે આપણે નજીકનું એક વસ્તુ માટે યુઝ કરીએ છીએ હવે સપોઝ મારી પાસે પેન છે ઓકે તો આપણે એમના માટે THIS this આ પેન છે ઓકે this નો યુઝ કરીશું નજીક છે અને એક જ વસ્તુ છે મારી પાસે અને that છે આ પેન છે પણ ત્યાં દૂર છે ત્યાં દૂર હોય ને તો આ બ્લેકબોર્ડ પણ દેખાય છે એ ક્યાં છે દૂર છે ઓકે મારથી ટચ નહીં થાય એ દૂર છે તો ત્યાં આપણે શું કરીશું THAT that ઓકે અને અહીંયા એરો પણ તમને આપેલો છે દૂરની વસ્તુ માટે એરો આપેલો છે THAT that અને this માટે નજીક આપેલું છે આ મારી પાસે નજીક પેન છે એટલે this અને નજીક અને એક જ વસ્તુ હોય ત્યાં this અને દૂર હોય અને એક જ વસ્તુ હોય ત્યાં that યુઝ થશે ઓકે તો અહીંયા THIS this રીડ કરતા જવાનું અને રાઈટ કરવાનું રીડ એન્ડ રાઈટ THIS this THAT that ઓકે આગળ જોઈએ એવી રીતે સ્પેલિંગ કમ્પ્લીટ થયેલી હોવા જોઈએ TH એ તમારા થર્ડ લાઈનમાં ISE બ્લુ ટુ બ્લુમાં આવશે ઓકે અહીંયા TH એ આગળના જેમ થર્ડ લાઈનમાં અને એ ઓનલી ફોર બ્લુ ટુ બ્લુમાં અને ટી પણ તમારો અહીંયા થર્ડ લાઈનમાં આવશે અહીંયા ટી ની સ્લીપિંગ લાઈન છે એ બ્લુ પર રાઈટ થયેલી હોવી જોઈએ નહીં અને રેડ પણ નહીં અહીંયા વચ્ચે વચ્ચે સેન્ટરમાં ટીચર જે પ્રમાણે આપે એ પ્રમાણે રાઈટ પ્રોપરલી તમારી સ્પેલિંગ હોવી જોઈએ ઓકે નેક્સ્ટ જોઈએ લુક એટ ધ પિક્ચર્સ એન્ડ રાઈટ ધીસ ઓર ધેટ ઓકે અહીંયા એરો આપ્યો છે એટલે તમને ખ્યાલ આવી જવો જોઈએ આગળ આપણે જોઈ ગયા ને THAT
that. અહીંયા બ્લેન્ક આપેલું છે. લુક એટ ધ પિક્ચર એન્ડ રાઇટ ધીસ ઓર ધેટ. અહીંયા ધીસ અને ધેટ નો ક્યાં યુઝ થાય છે એ જોવાનું છે. બ્લેન્ક ઇઝ અ વોલ. ઓકે, અહીંયા વોલ આપેલું છે, પિક્ચર ડ્રો તમારે કરવાના છે નોટમાં. અહીંયા એરો આપેલો છે એટલે દૂર માટે આપણે ટી એચ એ ટી ધેટ આગળ રાઇટ કરી દઈએ. અહીંયા બ્લેન્ક છે ઇઝ અ વોલ એટલે આગળ અહીંયા એરો આપેલો છે દૂર માટે બતાવેલું છે એટલે અહીંયા શું આવશે, ટી એચ એ ટી ધેટ કેપિટલ લેટર ફર્સ્ટ બાકીના સ્મોલ લેટર એચ એ ટી ધેટ ધેટ ઇઝ અ વોલ એવી રીતે કમ્પ્લીટ થશે. સેકન્ડ જોઈએ, અહીંયા ટેપ આપેલો છે ઓકે, બ્લેન્ક આઈ એસ ઇઝ અ ટી એ પી ટેપ. This અને that સાથે હંમેશા is જ આવે છે ઓકે, is લાગે છે, is જાય છે એટલે અહીંયા ટેપ છે નજીક પિક્ચર માટે બતાવેલું છે. અહીંયા આ સાઈડે પિક્ચર નજીક છે એટલા માટે બ્લેન્ક is a tap. તો અહીંયા શું આવશે, નજીક છે પિક્ચર એટલે આગળ આપણે સ્પેલિંગ જોઈ ગયા ટી એચ આઈ એસ this is a tap. આ ટેપ છે ઓકે. અહીંયા શું છે આગળ, that is a wall. તે wall છે એટલે કે કૂવો છે. હા, ટેપ એટલે કે નોર્ડ છે. અહીંયા જોઈએ, અહીંયા પણ ટેપના જેમ નજીક પિક્ચર આપેલું છે. બ્લેન્ક ઇઝ અ ડીયુસી કે ડોગ. તો અહીંયા શું આવશે, નજીક છે એટલે ટી એચ આઈ એસ ધીસ. તમારે એરો જોવાનું અને અહીંયા નજીક પિક્ચર જોવાના છે ઓકે. એરો હોય ત્યાં ટી એચ એ ટી ધેટ ને નજીક હોય ત્યાં ટી એચ આઈ એસ ધીસ એટલે અહીંયા બ્લેન્ક છે ત્યાં નજીક પિક્ચર છે એટલે ટી એચ આઈ એસ ધીસ ધીસ ઇઝ અ ડીયુસી કે ડોગ. અહીંયા જોઈએ બ્લેન્ક આઈ એસ ઇઝ અ સી એચ આઈ સી કે ચીક. અહીંયા એરો આપેલો છે અને દૂર માટે બતાવેલું છે ઓકે. તો અહીંયા શું આવશે, ટી એચ એ ટી ધેટ ઇઝ અ ચીક ઓકે. સિક્સ જોઈએ, ટી એચ એ ટી સોરી સિક્સ બ્લેન્ક ઇઝ એ એન એન ઈ એલ ઈ પી એચ એ એન ટી એલિફન્ટ ઇઝ એન એલિફન્ટ. એલિફન્ટ માટે પણ એરો બતાવેલો છે એટલે દૂર માટે છે. તો અહીંયા શું આવશે, ટી એચ એ ટી ધેટ ઇઝ એન એલિફન્ટ ઓકે. પછી સેવન, બ્લેન્ક ઇઝ અ ડી ઓ ડબલ એલ ડોલ. અહીંયા પણ એરો છે અને દૂર માટે છે એટલે શું આવશે, ટી એચ ઇ ટી ધેટ. આગળ શીખી ગયા એવી રીતે ધેટ ઇઝ અ ડોલ. નેક્સ્ટ અહીંયા બુક છે તો અહીંયા નજીક આપેલું છે એટલે બ્લેન્ક ઇઝ અ બુક. તો અહીંયા શું આવશે, નજીક છે એટલે ટી એચ આઈ એસ ઇઝ ધીસ ઇઝ અ બુક. નેક્સ્ટ નાઇન જોઈએ તો નાઇનમાં છે ડોગી નું પિક્ચર છે અને બ્લેન્ક છે ઓકે. તો બ્લેન્ક છે અને is a dog, dog. dog. તો અહીંયા નજીક છે એટલા માટે t h i s this this is a dog. okay. last 10 નંબર પર આવશે, blank is a j u g job. okay. અહીંયા પણ એરો છે એટલે દૂર માટે છે. અહીંયા દેખાતું નથી, હોમવર્કમાં તમને કમ્પ્લીટ આવશે ઓકે. અહીંયા blank છે is a j u g job. લાસ્ટ છે પ્લેન ઇઝ અ જેયુજી જોગ. તો અહીંયા એરો છે અને દૂર માટે છે એટલે ધેટ ઇઝ અ જેયુજી જોગ આવશે ઓકે. એવી રીતે રાઇટ પ્રોપરલી કરવાનું છે. જે એરો છે આ એરો છે દૂર માટે ત્યાં ટી એચ એ ટી ધેટ યુઝ કરવાનું છે ઓકે. અને દૂર છે નજીક દૂર છે એરો છે ત્યાં ત્યાં ટી એચ એ ટી ધેટ અને નજીક છે સામે પિક્ચર ટી એચ આઈ એસ ધીસ યુઝ કરવાનું છે ઓકે. પછી તમે દૂર માટે ધીસ ટી એચ આઈ એસ ધીસ અને નજીક માટે ટી એચ એ ટી ધેટ કરશો તો આન્સર તમારો રોંગ થશે ઓકે. રાઇટ પ્રોપરલી કરવાનું છે ઓકે. કોઈ એક્ઝામ્પલ પણ તમને એક એક ધીસ અને ધેટ નો આપવામાં આવશે એ પ્રમાણે રાઇટ પ્રોપરલી આન્સર રાઇટ કરવાના છે ઓકે. અને રીડ કરતા જવાનું અને રાઇટ કરવાનું છે. નેક્સ્ટ જોઈએ, ચૂઝ ધ રાઇટ આન્સર રાઇટ ઇટ ઓન ધ લાઈન ઓકે. અહીંયા શું કરવાનું છે, બે આન્સર આપેલા છે એમાં તમારે પરફેક્ટ આન્સર ચૂઝ કરવાનો છે અને ઓન ધ લાઈન અહીંયા લાઈન કરવાનું છે. રાઇટ ઓન ધ રાઇટ આન્સર રાઇટ ઇટ ઓન ધ લાઈન. અહીંયા જે લાઈન આપેલ છે એમાં આન્સર પરફેક્ટ રાઇટ કરવાનો છે. અહીંયા જોઈએ વોટ ઇઝ ધીસ ક્વેશ્ચન આપેલો છે ઓકે. વોટ ઇઝ ધીસ, તો અહીંયા ધીસ ઇઝ અ હેટ ધીસ ઇઝ અ બેલ. તો એ પિક્ચર શેનું છે, બેલ.
તો અહીંયા રીડ કરવાનું છે ધીસ ઇઝ અ હેડ ધીસ ઇઝ અ બિલ બિલ છે એટલે અહીંયા આપણે એમને ટિક કરી દેવાનું અને અહીંયા આન્સર રાઈટ કરવાનું કે ધીસ ઇઝ અ બિલ સેકન્ડ જોઈએ વોટ ઇઝ ધેટ તો અહીંયા બોલ છે ઓકે તો ધેટ ઇઝ અ બોલ ધેટ ઇઝ અ ટ્રી તો અહીંયા બોલનું પિક્ચર છે એટલે બોલની જે સ્પેલિંગ છે આવશે એટલે અહીંયા ટિક કરી દેવાનું અને ધેટ ઇઝ અ બોલ ઓકે આન્સર કમ્પ્લીટ વોટ ઇઝ ધેટ અહીંયા ફ્લાવર છે એરો પણ આપેલું છે દૂર એટલે તો અહીંયા આન્સર કેવી રીતે આવશે ધેટ ઇઝ અ ફ્લાવર ધેટ ઇઝ અ બોલ તો અહીંયા આન્સર કયો આવશે ફ્લાવર છે એટલે ફ્લાવરનો આન્સર આવશે ઓકે ધેટ ઇઝ અ ફ્લાવર એટલે અહીંયા ટિક કરી દેવાનું અને નીચે રાઈટ કરી દેવાનું ધેટ ઇઝ અ ફ્લાવર ઓકે નેક્સ્ટ જોઈએ ફિશ નું પિક્ચર છે ઓકે વોટ ઇઝ ધીસ તો અહીંયા નજીક છે એટલા માટે છે વોટ ઇઝ ધીસ અને જ્યાં દૂર માટે છે ત્યાં વોટ ઇઝ ધેટ એવી રીતે ક્વેશ્ચન થાય છે ઓકે તો અહીંયા જોઈએ ધીસ ઇઝ અ ફિશ ધીસ ઇઝ અ રેટ તો અહીંયા ફિશ છે એટલે અહીંયા ફિશ વાળો આન્સર આવશે ધીસ ઇઝ અ ફિશ એમને ટિક કરી દેવાના અને ધીસ ઇઝ અ ફિશ ઓકે નેક્સ્ટ ફિફ્થ નંબર પર વોટ ઇઝ ધીસ તો અહીંયા ધીસ ઇઝ અ બેબી ધીસ ઇઝ અ ડ્યુસિકે ડોગ તો અહીંયા ધીસ ઇઝ અ ડોગ આવશે ઓકે ડોગ નું પિક્ચર છે એટલા માટે તો અહીંયા ડોગ નું પિક્ચર સામે સ્પેલિંગ છે ધીસ ઇઝ અ ડ્યુસિકે ડોગ ત્યાં ટિક કરી દેવાનું અને અહીંયા આન્સર રાઈટ કરી દેવાનું ધીસ ઇઝ અ ડોગ નેક્સ્ટ જોઈએ વોટ ઇઝ ધેટ દૂર માટે છે ઓકે એટલે ધેટ નો ક્વેશ્ચન થાય છે વોટ ઇઝ ધેટ ઓકે તો અહીંયા આન્સર પણ ધેટ લાગીને જ આવશે ધેટ ઇઝ અ ટ્રી ધેટ ઇઝ અ વોટ ત્યાં ફર્સ્ટ આન્સર આવી જશે ધેટ ઇઝ અ ટ્રી એમને ટિક કરી દેવાનું અને નીચે રાઈટ કરી દેવાનું છે ઓકે નેક્સ્ટ જોઈએ ચૂઝ ધ રાઈટ આન્સર રાઈટ ઇટ ઓન ધ લાઈન ઓકે વોટ ઇઝ ધીસ તો ધીસ ઇઝ અ બર્ડ ધીસ ઇઝ અ કોમ તો અહીંયા શું છે કોમ છે એટલે અહીંયા કોમ સેકન્ડ આન્સર આવશે ધીસ ઇઝ અ કોમ ટિક કરી દેવાનું અને આન્સર અહીંયા રાઈટ કરી દેવાનું ઓકે તો અહીંયા ધીસ ઇઝ અ કોમ ટિક કરી દેવાનું અને રાઈટ કરવાનું ધીસ ઇઝ અ કોમ એટ પર વોટ ઇઝ ધેટ અહીંયા દૂર માટે છે એટલે વોટ ઇઝ ધેટ તો અહીંયા આન્સર જોઈએ ધેટ ઇઝ અ મેંગો ધેટ ઇઝ અ બોલ મેંગો નું પિક્ચર છે એટલે મેંગો વાળો આન્સર આવશે ધેટ ઇઝ અ મેંગો અહીંયા ટિક કરી દેવાનું અને અહીંયા રાઈટ કરવાનું ધેટ ઇઝ અ મેંગો નેક્સ્ટ નાઇન જોઈએ વોટ ઇઝ ધેટ અહીંયા એરો છે દૂર માટે એટલે વોટ ઇઝ ધેટ વાળો ક્વેશ્ચન થાય છે ઓકે તો આન્સર પણ એવી રીતે ધેટ ઇઝ અ મેંગો ધેટ ઇઝ અ રેડ તો સેકન્ડ નંબર પર રેડ છે ઓકે સ્પેલિંગ એટલે એ આન્સર આવશે ધેટ ઇઝ અ રેડ તો અહીંયા ટિક કરી દેવાનો અને અહીંયા રાઈટ કરી દેવાનું ધેટ ઇઝ અ રેડ ટેન જોઈએ વોટ ઇઝ ધીસ તો અહીંયા ધીસ ઇઝ અ પોટ ધીસ ઇઝ અ મોપ ઓકે તો અહીંયા ધીસ ઇઝ અ પોટ છે ફર્સ્ટ આન્સર આવી જશે ધીસ ઇઝ અ મોપ આવશે નહીં અહીંયા પોટ નું પિક્ચર છે એટલે ધીસ ઇઝ અ પોટ ટિક કરી દેવાનું અહીંયા આન્સર રાઈટ કરી દેવાનું ઓકે એવી રીતે રાઈટ પ્રોપરલી આન્સર તમારા હોવા જોઈએ પછી તમે ધીસ ઇઝ અ કોમ ની જગ્યાએ ધીસ ઇઝ અ બર્ડ રાઈટ કરશો તો આન્સર તમારો રોંગ થશે ઓકે રાઈટ પ્રોપરલી જે પ્રમાણે આપેલું છે એ પ્રમાણે સ્પેલિંગ તમારી હોવી જોઈએ એટલે તો હું માર્ક તમારા કટ થશે ઓકે ઇંગ્લિશમાં અહીંયા આપણો ગ્રામરમાં કમ્પ્લીટ થાય છે ઓકે તો ઇંગ્લિશમાં તમારે વોવેલ્સથી લઈને અહીંયા ધેટ એન્ડ ધેટ ધીસ અને ધેટ સુધીના ક્વેશ્ચન સુધી તમારે રીડ એન્ડ રાઈટ કરીને લખવાનું પણ છે અને રીડ કરતા રહેવાનું છે ઓકે ઓરલમાં પણ તમારી એ ટુ યુ સુધીની સાઉન્ડ વર્ડ જે સ્પેલિંગ છે આર્ટિકલ્સ એ પણ તમને પૂછી શકાય અને વોવેલ્સ પણ પૂછી શકાય એટલે તમારે રીડ કરતા રહેવાનું છે ઓરલની પ્રેક્ટિસ પણ કરતા રહેવાનું છે ઓકે ગ્રામરમાં અહીંયા આપણો ફર્સ્ટ ટાઈમનો સિલેબસ કમ્પ્લીટ થાય છે ઓકે તમારે પ્રેક્ટિસ કરતા રહેવાનું મેથ્સમાં જોઈએ રાઈટ ધ બિફોર નંબર ઓકે બિફોર નંબર તમે જુનિયર કેજીમાં પણ શીખી જ આવેલા છો ઓકે આ જે આર્ટિકલ્સ આપણે ઇંગ્લિશમાં શીખી ગયા કે મેથ્સમાં શીખવાના છે જીકેમાં એ તમે યુટ્યુબ પર સર્ચ મારીને જોઈ શકો છો ઓકે રાઈટ ધ બિફોર નંબર તમે શીખી ગયેલા છે જુનિયર કેજીમાં સિક્સ ની પહેલા શું આવે ફાઈવ આવે તો ફાઈવ તમારો બિફોર નંબર એટીન ની આગળ વન સેવન સેવન્ટીન નાઇન આગળ એટ વન ફાઈવ ફિફ્ટીન ની ઉપર શું આવે વન ફોર ફોર્ટીન ટ્વેલ્વ ની આગળ ઇલેવન ટ્વેન્ટી નાઇન ની આગળ શું આવે તો ટ્વેન્ટી એટ પછી નેક્સ્ટ ટ્વેન્ટી સેવન ની ઉપર શું આવે ટ્વેન્ટી સિક્સ ટ્વેન્ટી ફોર ની આગળ ટ્વેન્ટી થ્રી ફોર્ટી ફાઈવ ની આગળ ફોર્ટી ફોર ટ્વેન્ટી સેવન ની આગળ ટ્વેન્ટી સિક્સ થર્ટી સિક્સ ની આગળ થર્ટી ફાઈવ વન ફાઈવ ફિફ્ટીન ની આગળ વન ફોર ફોર્ટીન એટી વન ની આગળ એટ ઝીરો એટી પછી એટી વન આવે છે ઓકે સેવન્ટી સિક્સ ની આગળ સેવન્ટી ફાઈવ ફોર્ટી થ્રી ની આગળ ફોર્ટી ટુ સિક્સ ઝીરો સિક્સટી ની આગળ ફિફ્ટી નાઇન ટેન ની આગળ નાઇન ફિફ્ટી થ્રી ની આગળ ફિફ્ટી ટુ ઓકે
नेक्स्ट पेज पर 49, तो 49 ने अगर 48, 77 ने अगर 76, 37 ने अगर 36, 100 ने अगर 99, 16 ने अगर 1515, 33 ने अगर 32, 89 ने अगर 88, 42 ने अगर 41, 90 ने अगर 80, 94 ने अगर 93, 23 ने अगर 22, 65 ने अगर તો હવે 64 એ તમારો આગળનો જે નંબર છે ઉપરનો નંબર એ તમારો બીફોર નંબર કહેવાય છે ઓકે નેક્સ્ટ આપણે જોઈએ નંબર વર્કમાં ન્યુ ટોપિક છે સર્કલ ધ સ્મોલર નંબર ઓકે જે નાનો નંબર છે એમને આપણે શું કરવાનું છે સર્કલ જે ફર્સ્ટ આવી જાય છે આપણે રીડ કરતા કરતા બોલીએ ને 1 2 3 4 5 5 છે તો એમના આગળ જે આપણે બીફોર નંબર જોયો એ પ્રમાણે આગળનો જે નંબર છે એ નાનો નંબર કહેવાય સ્મોલર નંબર કહેવાય તો એમને આપણે જે 2 નંબર આપેલા છે એમાંથી જે સ્મોલ નંબર હોય એમને આપણે સર્કલ કરીશું ઓકે 1990 અને 29 છે ઓકે તો 29 લાસ્ટ આવે છે અને 1990 ફર્સ્ટ આવે છે એ સ્મોલ નંબર કહેવાય એટલે એમને આપણે સર્કલ કરીશું ઓકે સેકન્ડ જે 5050 4040 ઓકે તો અહીંયા ફર્સ્ટ કોણ આવે 4040 એ તમારો સ્મોલ નંબર એમને આપણે સર્કલ કરીશું ઓકે 2332 આપેલો છે ઓકે તો ફર્સ્ટ કોણ આવી જાય 23 એ તમારો સ્મોલ નંબર કહેવાય તો એમને સર્કલ કરીશું નેક્સ્ટ જે 33 36 તો અહીંયા 33 નંબર ફર્સ્ટ આવી જાય એ સ્મોલ નંબર કહેવાય તેમને આપણે સર્કલ કરીશું ઓકે અહીં 1414 1818 તો ફર્સ્ટ કોણ આવી જાય 1414 તો એ તમારો સ્મોલર નંબર કહેવાય ઓકે 1111 21 તો અહીંયા 1111 એ ફર્સ્ટ આવી જાય છે ઓકે તો એ તમારો સ્મોલ નંબર કહેવાય એમને સર્કલ કરીશું અહીંયા નેક્સ્ટ જે 42 24 અહીંયા 42 અને 24 માં કોણ ફર્સ્ટ આવે 24 તેમને આપણે સર્કલ કરીશું ઓકે એ તમારો સ્મોલ નંબર 37 એન્ડ 27 તો અહીંયા આપણને ખબર છે 20 ની લાઈન પહેલા આવી જાય એટલે એમને આપણે સર્કલ કરીશું 27 એ તમારો સ્મોલ નંબર 28 29 તો અહીંયા 28 નંબર જે છે એ તમારો સ્મોલ નંબર આવશે ઓકે 56 અને 65 તો 50 આપણને ખબર છે પહેલા આવી જાય એટલે 56 નંબર એ તમારો સ્મોલ ગણાય એટલે એમને આપણે સર્કલ કરીશું ઓકે 21 1 2 12 1 2 12 ફર્સ્ટ આવી જાય છે એ તમારો સ્મોલ નંબર ગણાય ઓકે એમને સર્કલ કરીશું 26 અને 28 તો અહીંયા 26 ફર્સ્ટ આવી જાય છે એટલે એમને આપણે સર્કલ કરીશું એ તમારો સ્મોલ નંબર નેક્સ્ટ છે 35 અને 53 તો અહીંયા 35 એ તમારો સ્મોલ નંબર ગણાય છે ઓકે એટલે એમને સર્કલ કરીશું 41 42 તો અહીંયા 41 જે છે એ તમારો સ્મોલ નંબર 51 અને 1515 તો 1515 એ ફર્સ્ટ આવી જાય છે એટલે સ્મોલ નંબર એમને સર્કલ કરીશું 1770 1990 તો અહીંયા 1770 એ તમારો સ્મોલ નંબર એમને સર્કલ કરીશું 7070 6060 તો અહીંયા 6060 ફર્સ્ટ આવી જાય છે એ તમારો સ્મોલ નંબર ઓકે એટલે એમને આપણે સર્કલ કરીશું 62 66 તો 62 ફર્સ્ટ આવી જાય છે એટલે સ્મોલ નંબર એમને આપણે સર્કલ કરીશું અહીંયા છે 1 અને 6 તો આપણને ખબર છે 1 ફર્સ્ટ આવી જાય સ્મોલ નંબર ગણાય ઓકે એમને આપણે સર્કલ કરીશું 8 અને 3 તો અહીંયા 3 ફર્સ્ટ આવી જાય છે તો એ સ્મોલ નંબર એટલે આપણે એમને સર્કલ કરીશું 1 2 12 અને 21 તો અહીંયા 1 2 12 સ્મોલ નંબર ગણાય છે એમને સર્કલ કરીશું 31 અને 1 1 11 તો 1 1 11 એ તમારો સ્મોલ ગણાય છે એટલે આપણે એમને ટીક કરીશું 42 અને 62 તો અહીંયા 42 સ્મોલ નંબર એટલે એમને આપણે સર્કલ કરીશું ઓકે 91 અને 10 આપણને ખબર છે 10 તો બહુ ફર્સ્ટ આવી જાય છે બહુ પહેલા આવી જાય છે અને 91 લાસ્ટ આવે એટલે સ્મોલ નંબર 10 એને આપણે સર્કલ કરીશું લાસ્ટ છે અહીંયા દેખાતો નથી હોમવર્કમાં આવી જશે 24 અને 44 આપેલા છે ઓકે તો 24 એ ફર્સ્ટ આવી જાય છે એ સ્મોલ નંબર છે એમને આપણે સર્કલ કરીશું અને 44 એ બિગ છે એટલે 24 તમારો સ્મોલ નંબર તો અહીંયા જે પ્રમાણે સર્કલ ધ સ્મોલ સ્મોલના નંબર પર જ સર્કલ હોવું જોઈએ ઓકે પછી તમે બંને પર કરશો સર્કલ તો આન્સર તમારા રોંગ ઓકે અને જો પછી 1990 જગ્યાએ 2990 કરશો તો આન્સર પણ રોંગ થશે રાઈટ પ્રોપરલી ઇન્સ્ટ્રક્શન ફોલો કરવાનું છે સર્કલ ધ સ્મોલર સ્મોલર નંબર પર જ સર્કલ હોવું જોઈએ એટલે કે નાનો નંબર જે ફર્સ્ટ નંબર આવી જાય છે એ તમારો નાનો નંબર ગણાય છે એમના પર સર્કલ થયેલું હોવું જોઈએ ઓકે આગળ જોઈએ ટીક ધ બિગર નંબર બિગર એટલે કે આગળ આપણે સ્મોલ જોયો બિગર એટલે કે મોટો નંબર બિગ બિગ એટલે મોટો નંબર ઓકે હવે આપણે જોઈએ ફર્સ્ટ આવી જાય તે સ્મોલ છે ઓકે નાનો છે તો અહીંયા એમના પછી જે આવે મોટો નંબર છે એમના પછી જે નંબર આવે છે એ બિગ નંબર ગણાય ઓકે ફર્સ્ટ આવે સ્મોલ અને પછીથી આવે એ બિગ નંબર કન્સેપ્ટ ક્લિયર રાખવાનો 34 43 તો અહીંયા 43 પછીથી આવે એટલે એ બિગર નંબર તેમની સામે ટીક કરવાનું છે અહીંયા સર્કલ કરવાનું નથી ઇન્સ્ટ્રક્શન ફોલો ટીક ધ બિગર નંબર ઓકે 29 અને 36 નંબર જોવાના છે તો અહીંયા જોઈએ 36 પછીથી આવે એમને ટીક કરી દેવાનું 44 47 ઓકે
तो यहाँ 47 पची थे वैसे हमने टिक कर दिया 26 16 16 तो यहाँ 26 पची थे अच्छे એટલે એ બીગર નંબર તો हमने टिक कर दिया 3030 20 2020 ओके तो 3030 पची थे अच्छे तो ये तुम्हारा બીગર નંબર हमने તમારે टिक कर देवाना છે ओके लास्ट છે 39 4040 તો અહીંયા 4042 પછી થી આવે છે તો એમને ટિક કરી દેવા 31 1 થી 13 તો અહીંયા 31 એ તમારો બીગર નંબર છે ઓકે એમને ટિક કરી દેવા 177 25 તો 25 પછી થી આવે છે એ તમારો બીગર નંબર છે એમને ટિક કરી દેવા 38 26 તો અહીંયા 38 તમારો બીગ નંબર છે તો એમને ટિક કરી દેવા 56 અને 75 ત્યાં 75 એ તમારો પછી થી આવે છે એટલે એ તમારો બીગર નંબર છે એમને ટિક કરી દેવા 42 અને 24 તો અહીંયા 42 પછી થી આવે છે એટલે એ બીગર નંબર તેમને ટિક કરી દેવાનો 59 53 તો અહીંયા 59 પછી થી આવે છે 53 પહેલા આવી જાય છે તો 59 પછી થી આવે એટલે એમને આપણે ટિક કરી દેવાનો એ તમારો બીગર નંબર મને 18 22 ઓકે તો અહીં 22 એ તમારો બીગર નંબર છે 71 74 તો 74 એ તમારો પછી થી આવે છે એટલે એ તમારો બીગર નંબર 83 અને 38 તો અહીંયા 83 નંબર જે છે એ તમારો બીગર નંબર 87 અને 78 તો અહીંયા 87 પછી થી આવે છે એટલે એ તમારો બીગર નંબર 9 અને 1990 તો 9 તો ફર્સ્ટ આવી જાય છે 1990 એ તમારો પછી થી આવે છે એટલે એ તમારો બીગર નંબર 6060 અને 9090 તો અહીંયા 9090 એ તમારો પછી થી આવે છે એટલે એ બીગર નંબર થશે તેમની સામે ટિક કરી દેવાનો ઓકે નેક્સ્ટ લાઈન જોઈએ 72 અને 63 તો 72 તમારો બીગર નંબર 35 અને 81 તો 81 જે નંબર છે એ તમારો બીગર નંબર થશે ઓકે 57 અને 99 તો અહીંયા 99 જે છે એ તમારો બીગર નંબર 1 અને 1111 તો અહીંયા 1111 પછી થી આવે છે ઓકે એ તમારો બીગર નંબર તેમની સામે ટિક કરી દેવાનો 29 અને 4040 તો અહીંયા 4040 છે એ પછી થી આવે છે એ તમારો બીગર નંબર એટલે એમની સામે ટિક કરી દેવા 31 અને 71 છે ઓકે તો અહીંયા 71 પછી થી આવે છે એ તમારો બીગર નંબર છે લાસ્ટ છે 100 અને 10 અહીંયા દેખાતો નથી પણ એવી રીતે આવે છે તો અહીંયા આપણને ખબર છે 10 પછી પહેલા આવી જાય છે 100 પછી થી આવે અને જે લાસ્ટ આવે છે એ બીગર નંબર એટલે 100 એ તમારો બીગર નંબર થશે ઓકે એટલે ટિક ધ બીગર નંબર બીગ નંબર જે પછીથી નંબર આવે છે એ તમારો બીગ નંબર છે એના પર જ ટિક થયેલ હોવો જોઈએ જો પછી તમે એ બંને પર ટિક કરશો તો આન્સર રોંગ અથવા જો સ્મોલર પર પહેલા નંબર જે તેમના પર ટિક કરશો તો પણ આન્સર તમારો રોંગ થશે એટલે જે પછીથી આવે છે એ બીગ નંબર છે એમના પર તમારે ટિક કરવાનો છે ઓકે ટિક ધ બીગર નંબર એટલે કે મોટા નંબર પર યુઝ ધ લેસ ધેન ગ્રેટર ધેન એન્ડ ઇક્વલ ટુ ઓકે તમે યુટ્યુબ પર પણ સર્ચ મારીને આ ટિક સર્કલ યુઝ લેસ ધેન ગ્રેટર ધેન એન્ડ આપણે જે એડિશન સિક્વન્સ છે એ તમે જોઈ શકો છો ઓકે તો અહીંયા યુઝ ગ્રેટ લેસ ધેન એન્ડ ગ્રેટર ધેન જોવાના છે ઓકે તો અહીંયા અહીંયા જોઈએ આ જે સિમ્બોલ છે રાઈટ સાઈડ એ છે તમારું લેસ ધેન અને આ જે છે એ ગ્રેટર ધેન રાઈટ હેન્ડ અને આ જે સ્લીપિંગ લાઈન સ્મોલ જે ડબલ દેખાય છે એ તમારું ઇક્વલ ટુ કહેવાય ઓકે તો 27 છે અને બોક્સ છે અને 24 છે તો અહીંયા જે બિગ નંબર એ તમારે જોવાનો છે આગળ આપણે ટિક ધ બિગર નંબર જોઈએ ને એ ફર્સ્ટ નંબર આવી જાય એમની સાઈડ તમારે શું કરવાનું છે માઉથ ઓપન એમની સાઈડ શું આવશે ગ્રેટર ધેન ઓકે અને જે સ્મોલ નંબર છે એની સાઈડ લેસ ધેન થશે ઓકે અને જે સેમ નંબર હોય ત્યાં ઇક્વલ ટુ એટલે કે બરાબરનું સિમ્બોલ આવશે ઓકે તો અહીંયા 27 બોક્સ 24 તો અહીંયા બિગ નંબર કયો છે 27 તો એમની સાઈડ શું આવશે ગ્રેટર ધેન એટલે કે માઉથ ઓપન આવશે ઓકે 7 બોક્સ છે અને 7 તો અહીંયા સેમ નંબર છે એટલે ઇક્વલ ટુ ઓકે 1818 બોક્સ છે 1010 તો અહીંયા 1818 એ તમારો બિગેસ્ટ નંબર છે ઓકે તેમની સાઈડ માઉથ ઓપન એટલે કે ગ્રેટર ધેન આવશે ઓકે 1313 બોક્સ છે 1515 તો અહીંયા 1515 એ બંને નંબર પહેલા તમારે જોવાનો 1313 અને 1515 તો અહીંયા 1515 જે છે એ સાઈડ તમારું માઉથ ઓપન આવશે ઓકે એટલે કે લેસ ધેન આવશે અહીંયા 71 બોક્સ 65 તો 75 બિગ નંબર છે એટલે આગળ જોઈ ગયા એ રીતે તમારો એ સાઈડે માઉથ ઓપન એટલે કે ગ્રેટર ધેન આવશે ઓકે 5050 અને 50 એ સેમ નંબર છે એટલે અહીંયા તમારું ઇક્વલ ટુ આવશે ઓકે 1111 બોક્સ 1212 તો અહીંયા 1212 એ તમારો બિગ નંબર છે એટલે એમની સાઈડ માઉથ ઓપન એટલે લેસ ધેન આવશે 1440 44
box 4040 to yeah big number 44 to is item our mouth open it like greater than us okay 91 box che ane 100 to yeah big number to 100 to is it mouth open it like less than us okay 1 to 12 box 88 to yeah as item our 88 big number che is item our mouth open it agar na che me pa less than us okay 76 box che 67 and 76 is our biggest number okay to is it mouth open it like greater than us okay 17, 17 and 71 the box, okay. 71 big number, check. A is side mouth open, it like a least thin out, okay. Next to your prayer. Use, agar jo ye will take a less than written and equal to 92. बराबर 92 तो यहां 23 92 92 એટલે સેમ નંબર છે એટલે ઇક્વલ ટુ નો સિમ્બોલ આવશે ઓકે 23 23 બોક્સ છે 32 તો બિગેસ્ટ નંબર છે 32 ઓકે 40 તો બિગેસ્ટ નંબર 32 એમની સાઈડ માઉથ ઓપન થશે એટલે કે લેસ થેન ઓકે 4040 અને 1414 તો 4040 તમારી બિગેસ્ટ નંબર છે ઓકે તેમની સાઈડ ગ્રેટર ધેન આસ એટલે કે માઉથ ઓપન ઓકે 7070 7070 સેમ નંબર છે એટલે ઇક્વલ ટુ ઓકે 1010 અને 3 છે તો અહીંયા બોક્સ માં શું આવશે 1010 સાઈડ માઉથ ઓપન એટલે કે ગ્રેટર ધેન 2020 બોક્સ 22 તો અહીંયા 22 જે છે એ તમારો બિગેસ્ટ નંબર છે સાઈડ માઉથ ઓપન એટલે કે લેસ ધેન ઓકે નેક્સ્ટ છે 65 બોક્સ 73 તો 73 તમારો બિગેસ્ટ નંબર છે એટલે એ સાઈડ તમારો માઉથ ઓપન થશે એટલે કે લેસ ધેન 47 બોક્સ 51 તો 47 અને 51 માં 51 બિગ નંબર છે તે સાઈડ માઉથ ઓપન એટલે એ સાઈડ એ લેસ ધેન આવશે ઓકે એટલે માઉથ ઓપન એ સાઈડ કરવાનું છે એટલે લેસ ધેન નું સિમ્બોલ આવશે ઓકે 8080 બોક્સ 33 તો 8080 એ તમારો બિગ નંબર છે એટલે એ સાઈડ તમારે માઉથ ઓપન કરવાનું છે ઓકે એટલે અહીંયા છે ગ્રેટર ધેન 1515 અને 51 નંબર જો અહીંયા 51 બી છે તો એ સાઈડ તમારો માઉથ ઓપન થશે એટલે કે લેસ ધેન 100 બોક્સ છે 1010 તો અહીંયા 100 બી નંબર છે એટલે એ સાઈડ તમારો માઉથ ઓપન ઓકે 95 બોક્સ 49 તો એ 95 તમારો બિગેસ્ટ નંબર છે એટલે 95 સાઈડ માઉથ તમારું સિમ્બલ નો ઓપન આવશે એટલે કે ગ્રેટર ધેન આવશે ઓકે એવી રીતે રાઈટ પ્રોપરલી તમારું ગ્રેટર ધેન લેસ ધેન ઇક્વલ ટુ થઈ લેવું જોઈએ જો પછી તમે સેમ નંબર હોય ત્યાં ગ્રેટર ધેન લેસ ધેન કરશો તો આન્સર તમારો રોંગ અહીંયા તમારું ઇક્વલ ટુ જોવું જોઈએ અને જે સાઈડ બિગ નંબર છે એ સાઈડે માઉથ ઓપન હોવું જોઈએ એટલે કે 32 એવી રીતે રાઈટ પ્રોપરલી થયેલું હોવું જોઈએ ઓકે નેક્સ્ટ ક્લાસ જોઈએ આપણે એડિશન એડિશન તમે જુનિયર કેજીમાં શીખી ગયેલા છે યુટ્યુબ પર પણ વન ડિજિટના એડિશન તમે સર્ચ મારીને જોઈ શકો છો ઓકે અહીંયા વન છે અને થ્રી છે તો અહીંયા વન બોલ ઓફ કરી દેવાના અને થ્રી છે તો થ્રી બોલ ઓકે તો અહીંયા એડિશન એટલે કે એડ કરવાનું છે એક નંબરને બીજા નંબર સાથે એડ કરીને જે આન્સર થાય એ અહીંયા આન્સર રાઈટ કરવાનો છે વન છે તો વન અને થ્રી તો એમને સાથે રાઈટ કરી દેવા કાઉન્ટ કરી દેવાના વન ટુ થ્રી ફોર ઓકે ફોર થાય છે તો અહીંયા આન્સર ફોર રાઈટ કરો ઓકે અહીંયા છે ફોર પ્લસ વન ઓકે તો અહીંયા ફોર બોલ ડ્રો કરી દેવાના અને વન છે તો વન અને એમને સાથે કાઉન્ટ કરી દેવાના ઉપર અને નીચેના વન ટુ થ્રી ફોર ફાઈવ તો અહીંયા આન્સર આવશે ફાઈવ નેક્સ્ટ છે થ્રી પ્લસ સેવન તો અહીંયા ઉપર થ્રી છે તો થ્રી બોલ ડ્રો કરવાના સેવન છે તો અહીંયા સેવન બોલ ડ્રો કરવાના અને સાથે કાઉન્ટ કરી દેવાના વન ટુ થ્રી ફોર ફાઈવ સિક્સ સેવન એટ નાઇન ટેન ટેન થાય તો અહીંયા 1010 રાઈટ કરી દેવાનું ઓકે 2 પ્લસ 2 તો અહીંયા 2 બોલ ડ્રો કરવાના અને 2 તો અહીંયા સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 તો અહીંયા 4 આન્સર રાઈટ કરવાનો ઓકે 9 પ્લસ 1 તો અહીંયા 9 બોલ ડ્રો કરી દેવાના અને નીચે છે 1 તો અહીંયા 1 અને સાથે કાઉન્ટ કરી દેવાના 1 2 3 4 5 6 7 8 9 એન્ડ 10 તો અહીંયા પણ 10 આન્સર આવતો અહીંયા 10 રાઈટ કરવાનો 5 પ્લસ 10 તો અહીંયા 5 બોલ ડ્રો કરીશું અને નીચે પણ 5 અને સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 5 6 7 8 9 10 આન્સર થાય 10 તો અહીંયા 10 રાઈટ કરવાનો 4 પ્લસ 2 તો અહીંયા 4 બોલ ડ્રો કરીશું 1 2 3 4 1 2 તો અહીંયા સાથે કાઉન્ટ કરીશું 1 2 3 5 6 તો અહીંયા 6 અહીંયા 2 છે તો 2 1 2 પ્લસ 8 તો અહીંયા 1 2 3 4 5 6 7 8 9 10 ઓકે 10 થાય તો અહીંયા આન્સર રાઈટ કરી દેવાના 10 5 પ્લસ 3 તો અહીંયા 5 ઉપર છે તો 5 બોલ 3 છે તો 3 અને કાઉન્ટ કરવાના સાથે 1 2 3 4 5 6 7 8 તો અહીંયા આન્સર આવશે 4 પ્લસ 4 તો અહીંયા 1 2 3 4 ઓકે
4 અને 4 તો સાથે કાઉન્ટ કરીશું 1 2 3 4 5 6 7 8 ઓકે અહીંયા તમારે કામ કરીને જ કરવાના છે ફિંગર પર અત્યારે કરવાનું નથી તમે સિનિયર કેજીમાં છે આગળ તમે જશો ત્યારે ફિંગર પર કરી શકશો ઓકે માઇન્ડ માં પણ કરી શકશો અત્યારે તમારે બોલ પર ડ્રો કરીને આન્સર રાઇટ કરવાના છે ઓકે 6 plus 2 તો અહીંયા 6 બોલ ડ્રો કરવાના અને અહીંયા 2 અને એમની સાથે કાઉન્ટ કરવાનો 1 2 3 4 5 6 7 8 અહીંયા આન્સર આવશે 3 plus 4 તો અહીંયા 1 2 3 4 5 6 7 ઓકે 7 આન્સર થાય તો અહીંયા તમારે 7 આન્સર રાઈટ કરવાનો છે ઓકે નેક્સ્ટ જોઈએ લાસ્ટ મેથ માં એડિશન 3 plus 3 તો અહીંયા 3 3 બોલ ડ્રો કરવાના અને સાઉથ થી કાઉન્ટ કરવાનો 1 2 3 4 5 6 તો અહીંયા 6 આન્સર રાઈટ કરવાનો ઓકે 3 plus 6 તો અહીંયા 3 અને 6 સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 5 6 7 8 9 તો અહીંયા આન્સર થશે 9 નેક્સ્ટ 8 plus 1 તો અહીંયા 8 બોલ ડ્રો કરીશું અને 1 અને સાથે કાઉન્ટ કરી દેવાના 1 2 3 4 5 6 7 8 9 આન્સર આવશે ઓકે 7 plus 2 તો અહીંયા 7 બોલ ડ્રો કરવાના અને નીચે 2 ને સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 5 6 7 8 9 તો અહીંયા આન્સર આવશે 9 5 plus 4 તો અહીંયા 5 અને 4 ને સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 5 6 7 8 9 ઓકે 1 plus 9 તો અહીંયા 1 બોલ ડ્રો કરવાના અને 9 સાથે રાઇટ કરવાના 1 2 3 4 5 6 7 8 9 10 ઓકે તો આન્સર થશે 10 3 plus 2 તો અહીંયા 3 બોલ ડ્રો કરવાના અને 2 એને સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 5 5 આન્સર આવશે 1 plus 5 તો અહીંયા 1 અને 5 બોલ ડ્રો કરવાના અને સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 5 6 ઓકે 6 plus 1 તો અહીંયા 6 બોલ ડ્રો કરવાના 1 2 3 4 5 6 અને 1 એટલે 6 1 2 3 4 5 6 અને 7 તો અહીંયા આન્સર આવશે 7 7 plus 1 એટલે 7 બોલ ડ્રો કરવાના અને 1 7 ને સાથે કાઉન્ટ કરવાના અને 1 સાથે સાઈડ કાઉન્ટ કરવાના 7 અને 1 સાથે કાઉન્ટ કરવાના 1 2 3 4 5 6 7 અને 8 ઓકે તો આન્સર આવશે 8 નેક્સ્ટ 8 4 plus 5 તો અહીંયા 4 બોલ ડ્રો કરવાના અને 5 અહીંયા 1 2 3 4 5 6 7 8 9 ઓકે આન્સર થશે 9 5 plus 2 તો અહીંયા 5 બોલ ડ્રો કરવાના અને 2 અને પછી 6 સાથે કાઉન્ટ કરી દેવાના 1 2 3 4 5 6 7 ઓકે તો આન્સર આવશે તમારો 7 કેવી રીતે એડિશન તમારે કામ કરીને કરવાના છે ઓકે બાકીનું આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું ઓકે થેન્ક યુ